સ્ટોન કિચનમાં આપનું સ્વાગત છે। આ પહેલા આપણે ઠંડીની ઋતુમાં પી શકીએ તેવો તુલસીનો ઉકાળો તમે જોયો અને તેના ફાયદા પણ જોયા। તો આજે આપણે ઠંડીની જ ઋતુમાં પી શકીએ તેવું પીણું, સ્વાદિષ્ટ અને સ્વાસ્થ્યભર્યું પીણું પીશું। રાબ બનાવીશું। રાબના ઘણા જ ફાયદા છે। રાબના ઘણા જ ફાયદા છે। શરદી, ખાંસી અને ઠંડીમાં રાબ ખૂબ જ ફાયદાકારક છે અને તે આયર્નથી ભરપૂર છે અને તેમાં ઘી, ગોળ બધું હોવાથી તે ખૂબ જ પૌષ્ટિક છે। નાના બાળકો માટે તો તે સંપૂર્ણ આહાર જેવું છે। તો આપણે હવે જોઈએ રાબ માટે જોઈશે આટલી વસ્તુઓ: ગોળ, ઘઉંનો અથવા બાજરીનો લોટ, સૂંઠ, ઘી, ખમણેલું આદુ, અજમો અને લવિંગ। હવે સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરીએ અને 3 ચમચી ઘી મૂકી અને એમાં અડધી ચમચી અજમો અને લવિંગ નાખ્યા અને 3 ચમચી લોટ નાખ્યો અને એ લોટને ગાંઠા ન પડે એ રીતે હલાવવાનો। ધીમા ગેસે લોટ હલાવતી વખતે 1 ગ્લાસ પાણીમાં 3 ચમચી જેટલો ગોળ નાખી અને પાણીને ગરમ થવા મૂકવાનું। લોટમાં ગાંઠા ન પડવા જોઈએ। લોટ શેકતી વખતે ઘી ઓછું લાગે તો થોડું નાખી અને ધીમા ગેસે લોટ શેકવાનો અને તેમાં શેકાઈ જવા આવે, એકદમ સુગંધ આવે અને થોડો ગુલાબી જેવો લોટ બને એટલે એમાં ખમણેલું આદુ પણ નાખી દેવાનું અને તેને એકદમ હલાવવાનું। બે 3 મિનિટ આવી રીતે લોટ હલાવતો રહેવાનો એટલે લોટ એકદમ શેકાઈ જશે। હવે આ બાજુ ગોળનું પાણી બરાબર ઉકળી ગયું હોય, તેમાં સહેજે ગોળ ન દેખાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને આ લોટ શેકાઈ ગયો છે। હવે આ લોટ શેકાઈ ગયો છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ સુગંધ આવવા માંડી છે। હવે પાણી તેમાં મિક્સ કરવાનું। એકદમ ઝડપથી ચમચો ફેરવવાનો કે જેનાથી લોટમાં ગાંઠા ન પડે। આ રીતે રાબને ઉકળવા દઈ 2 થી 3 મિનિટ ઉકળવાથી તે એક રસ થઈ ગઈ છે। પછી તમારે જેટલી ઘાટી ગમે એટલી, જો પાતળી ગમતી હોય તો થોડું પાણી વધારે ઉમેરી શકાય। બાકી આ રીતની રાબ તૈયાર થઈ ગઈ છે। હવે એમાં તમે થોડી સૂંઠનો ભૂકો નાખો તો શિયાળા માટે એકદમ ટેસ્ટી લાગશે। આ રાબ તૈયાર છે। હવે આપણે રાબને સર્વ કરીએ। આ રાબ તૈયાર છે। શરદી, ખાંસી તત્વથી ભરપૂર રાબ ખૂબ જ સરસ મજાનું પીણું છે। જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને જરૂર બતાવજો। એક વખત તો જરૂર બનાવીને પીજો રાબ।